જય શ્રી કૃષ્ણ. મારા કમળાબેન છે. આજે આપણે ભરેલા બટાટાનું શાક બનાવવાનું છે. હવે ભરેલા બટાટાનું અમે કોઈ દી નથી કર્યું, પણ જો આને તો આખા રીંગણાનું શાક કરીએ. આ ભરેલા બટાટા નથી કર્યા, કેમ કરી મને બતાવ. પણ જો આલુ ખેડીને હા, ને પછી એમાં ભરી દેવાના. પછી એમાં ભરીને કરો એમ ને. અમે રીંગણાનું કર્યું. આમાં આ છે, આ લસણ છે ખાંડેલું, ને સિંગદાણા ખાંડી નાખ્યા. આ ટમેટા છે ને ડુંગળી છે ને લસણ છે, ત્રણે ભેગું. આ ધાણા છે, લીલા દાણા છે, આ લસણ છે ને રાઈથી વઘારી નાખશું આપણે. જોયા જજો હવે. હા, આપણે 2 પાવડા તેલ નાખશું. હા, 2 પાવડા તેલ નાખવાના. જોઈએ એટલું મીઠું નાખવાનું. જોઈએ એટલું મીઠું નાખવાનું. ના રે મારી, અમે રીંગણા ભરતા તો તેલનું મરચું બધું ચણા લોટ નાખી, ચણા લોટ નાખી. ચમચી ધાણા જીરું ખાંડે. આખા ધાણા, લીલા ધાણા, લીંબુ 2-3 ટીપા પાડશું. હા, અમે તો એવું. હિંગ 1 ચમચી, 1 ચમચી હિંગ, 1 ચમચી હળદર, 1 ચમચી હળદર, 1/2 ચમચી ખાંડ. બટેટા આપણે રીંગણા આખા બનાવીએ ને ભરતા. હા, પણ અમે બધો મસાલો ન હોય અમારે, એમાં તો છે ને મરચું, મીઠું, હળદર તો મીઠા થતા ને 3 વસ્તુ નાખીને રીંગણા ભરી નાખતા. બટેટાના તો બટકા કરીને મોળીને મૂકી દેતા. જો આવી રીતના આપણે સીરિયા કરી નાખીએ. હા, સીરિયા કરીને પછી ભરવાનું. ફાટા થઈ જાય. આ બસ એમ કરતા કાચા બટાટા હોય કે નહીં? આખા હોય છે, આ ભાંગી જ જાય, કટકી જાય. ભાંગી જાય. ધીમે ધીમે કરવા પડે ને. કટકી જાય, ઓલા થઈ જાય મને ફાડા. આ છે તો સીરિયા કરે બાકી. બસ આવી રીતના ભરતે ઝીણા મોટું તો જાય. ધ્યાન રાખવું પડે, ભાંગે નહીં. પોસાય છે સમસી કરીને કોઈ આ બધું અંદર લઈએ. બટેટા મુકાઈ દઉં. બટેટા ભરાઈ ગયા છે. હા, હવે આપણે તેલ મૂકશું. તેલ લાવો બસ 3 પાવડા. ચમચો ભરી નાખો. હા, ચમચો ભરી નાખો. 2 ચમચા 2 ચમચા તેલ. 1 ચમચી અડધી રાઈ નાખ. રાઈ નાખી. હા, પછી લસણ નાખશું. હવે હું નાખવાનું? હવે લસણ નાખશું. પછી હિંગ, કાંદા ને ત્રણેય ગ્રેવી કરેલ છે ને. 1 ચમચી હળદર. આ 1 ચમચી કોરું મરચું. બાફીને બટેટા કરી. બાફેલા નથી, ચાલુ ખેડી. અને આ તમે આ કાચા બટેટા. હા, ચાલુ. એના હવે આ બધો મસાલો નાખી દઈએ. પાકી જાય. હા, હવે આપણે અડધો ગ્લાસ પાણી નાખીએ. બટેટા છે એટલે થોડું વધારે નાખીએ. હવે હું કુકર બંધ કરી દઈએ. ગેસ બંધ કરી દઈએ. શાક હાલો બાપા હાલો. લીલા ધાણા ઉપર નાખી પીરસી લઈએ. માં
ને ઓલું હળદર. આ શાક બનાવ્યું આખા બટેટાનું, કાચા બટેટા ભરીને શાક બનાવ્યું. કે તમે સાસ નથી ખાવી? છાશ ખાવાની છે. હા. છાશ બધી ખવાની. શાક ને લીલા મરચાં ને લીંબુ ને ડુંગળી ને બે જ વપરાય.